सपाटी परावर्तक से दौरेली आज अक्ष दौरेली मुख्य अक्ष मुख्य अक्षर बरोबर तो प्रतिबिंब आपने खबर क्या मिले हमेशा नीचे मिले कारण के केव रीसो तो आप कही अंतर्गोल अरीसो अंतर्गोल अरीसा में हमेशा प्रतिबिंब केव मे उलटू मे एट्ले आ वस्तु है प्रतिबिंब मिलू मिल प्रतिबिंब उलटू मेलू है। बीजी वस्तु के जो जमनी तरफ वस्तु हो जमनी तरफ जो तक प्रतिबिंब मे तो अंतर प्लस ले आपात किरण दिशा हमेशा डाबी बाजू थी होइए एट्ले आ बधी जे आखी जे कार्टेशियन संज्ञा प्रणाली है आनो उपयोग तमारे खास आकृति दर्शाया प्रमाण नवी कार्टेशियन संज्ञा प्रणाली में आज ध्रुव पी जे ओके आ ध्रुव पी ने उगम बिंदु तरीके ले ध्रुव पी ने उगम बिंदु तरीके ले वस्तु खास याद रखो। હવે અરીસાની મુખ્ય અક્ષને x અક્ષ તો આ આપણે અરીસો દેલો આ કઈ અક્ષ છે મુખ્ય અક્ષ આ કઈ અક્ષ છે મુખ્ય તો મુખ્ય અક્ષને x અક્ષ કહેવાની આપણે અહીં કીધી x બરોબર છે અને મુખ્ય અક્ષને દોરેલો લંબ એટલે મુખ્ય અક્ષ અને એને દોરેલો લંબ એટલે આ તો એને કઈ અક્ષ કહેવાની છે y અક્ષ તો એને y અક્ષ કીધી થઈ ગયું એટલું। ત્યાર પછી આ જે પાંચ મુદ્દા છે એ પાંચ મુદ્દા બહુ જ અગત્યના છે પાંચ મુદ્દા પહેલો મુદ્દો કે વસ્તુ હંમેશા અરીસાની ડાબી બાજુએ રાખવામાં આવે છે જો આ હું છે વસ્તુ છે તો આપણે આ વસ્તુ અરીસાની કઈ બાજુ રાખી જો તો અરીસાની આ બાજુએ કઈ બાજુ થાય ડાબી બાજુ એટલે વસ્તુ હંમેશા અરીસાની ડાબી બાજુએ રાખવામાં આવે છે એટલે કે આ વસ્તુમાંથી જો જે આવતો પ્રકાશ છે ઈ ડાબી બાજુથી આપાત થાય એટલે કે આપાત કિરણની દિશા હંમેશા કઈ હોય તો ડાબી થી જમણી તરફ રાખવાની કે રાખવાની ડાબી થી જમણી તરફ તમને અહીંયા જોવા મળે છે ડાબી થી જમણી તરફ। બીજું કે બધા જ અંતરો ધ્રુવ પી થી માપવામાં આવે છે કોઈ પણ અંતર અહીંયાથી માપવામાં આવે બરોબર। ત્રીજું ઉગમ બિંદુ થી જમણી બાજુનું અંતર ધન લેવામાં આવે ઉગમ બિંદુ એટલે પી કહેવાય જો તમે જમણી બાજુ જાઓ તો અંતર કેવું આવશે ધન કેવું આવશે અંતર ધન। ઉગમ બિંદુ થી ડાબી બાજુનું અંતર ઋણ લેવામાં આવે છે કેવું અંતર લેવામાં આવે છે અંતર ધન લેવામાં આવે છે અને ઉગમ બિંદુ થી ડાબી બાજુનું અંતર ઋણ લેવામાં આવે છે આ ઉગમ બિંદુ તો એની ડાબી બાજુનું અંતર એટલે આ બાજુ થાય તો ઈ બાજુનું અંતર કેવું લેવામાં આવે છે ઋણ લેવામાં આવે છે એટલે આપણે અહીંયા માઈનસ નિશાની કરેલી છે અને આને આપાત કિરણની વિરુદ્ધ દિશા પણ કહેવાય કારણ કે આપાત કિરણ હંમેશા ડાબી થી જમણી તરફ જ જવાનું છે અને આ બાજુ એટલે આપાત કિરણની કઈ દિશા કહેવાય વિરુદ્ધ દિશા કહેવાય એટલે ઉગમ બિંદુ થી ડાબી બાજુનું અંતર ઋણ લેવામાં આવે ઉગમ બિંદુ થી જમણી બાજુનું અંતર ધન લેવામાં આવે છે। બીજી વસ્તુ મુખ્ય અક્ષની ઉપર તરફની ઊંચાઈ ધન લેવામાં આવે આપણ ખાસ એ રાખજો કયું મૂલ્ય ધન ને કયું મૂલ્ય ઋણ ઈ જ આપણે યાદ રાખવાનું છે આ મુખ્ય અક્ષ એની ઉપર તરફ વસ્તુ એટલે આ વસ્તુ થઈ બરોબર મુખ્ય અક્ષની ઉપર તરફની ઊંચાઈ હોય તો એને ધન લેવામાં આવે કે આપણે અહીં ધન નું ચિહ્ન કરેલું છે મુખ્ય અક્ષની નીચેની તરફની ઊંચાઈ ઋણ લેવામાં આવે છે આ મુખ્ય અક્ષ એની નીચે તરફની ઊંચાઈ એટલે આ બરાબર મુખ્ય અક્ષ એની નીચે તરફની ઊંચાઈ કેવી લેવામાં આવે છે ઋણ લેવામાં આવે છે એટલે એક વસ્તુ ખાસ યાદ રાખજો ફરી વખત ધ્રુવ પી ને ઉગમ બિંદુ તરીકે કહેવામાં આવે છે મુખ્ય અક્ષને એક્સ અક્ષ એને દોરેલો લંબ છે તેને વાય અક્ષ કહેવામાં આવે બરોબર છે આનું બેઝિક લખાણ મુખ્ય એના આ પાંચ મુદ્દા વસ્તુ હંમેશા ક્યાં રાખવાની અરીસાની ડાબી બાજુએ પછી બધા જ અંતરો ધ્રુવ પી થી લેવાના જો ઉગમ બિંદુ થી જમણી બાજુનું અંતર ધન ડાબી બાજુનું અંતર ઋણ મુખ્ય અક્ષની ઉપરની તરફ ઊંચાઈ હોય મુખ્ય અક્ષની ઉપરની તરફ ઊંચાઈ હોય પ્લસ અને મુખ્ય અક્ષની નીચેની તરફ ઊંચાઈ હોય બરોબર મુખ્ય અક્ષની નીચેની તરફ ઊંચાઈ તો એને માઇનસ હવે આપણે નામ આપવું હોય તો પણ તમે આપી શકશો વસ્તુ એ બી હતી
તેનો પ્રતિમેય આપણને કયો મળ્યો a ડેશ b ડેશ આની ઊંચાઈ a તો આની ઊંચાઈ h ડેશ બરોબર એટલે વસ્તુ આકૃતિ દોરવાની અને એટલા મુદ્દા યાદ રાખવાના છે ઓકે હવે આપણે આની પછી આપણે હવે બે હવે આપણે બે રેખા લેવું અંતર્ગોળ અને બહિર્ગોળ હવે એમાં બધું કેન્દ્ર લંબાઈને કેવું કેવું અંતર આવે એ આપણે માપવાનું છે ઓકે ચાલો તો હવે આપણે અંતર્ગોળ રેખા અને બહિર્ગોળ રેખામાં કાર્તેજિયન સંજ્ઞા પ્રણાલીનો ઉપયોગ કઈ કઈ રીતે થાય આપણે જોઈએ બરોબર છે અને આમાં જે આપણે જોશું એ તમને દાખલામાં બહુ ઉપયોગી આવશે પણ એની પહેલા તમારે એટલી વસ્તુ યાદ રાખવાની છે વસ્તુ અંતરને u વડે દર્શાવે પ્રતિબિંબ અંતર v વસ્તુ ઊંચાઈ h પ્રતિબિંબ ઊંચાઈ h ડેશ કેન્દ્ર લંબાઈ f અને વક્રતા ત્રિજ્યા r તમારે એટલી આ સંજ્ઞા ખાસ માટે કરવી પડશે હવે જો આપણે અંતર્ગોળ અરીસાની વાત કરીએ તો અંતર્ગોળ અરીસામાં વસ્તુ અંતર કયું છે મેં તમને આને અગાઉ જ કીધું હતું કે કોઈ પણ તમે અંતર માપો ક્યાંથી માપવાના ઉગમ બિંદુ તો ઉગમ બિંદુ કયું કહેવાય અહીંયા ધ્રુવ p કહેવાય તો p થી તમે વસ્તુ અંતર કયું કહેવાય કે જ્યાં તમે વસ્તુ મૂકી હોય ત્યાંથી લઈને આ ધ્રુવ p સુધીનું અંતર એટલે વસ્તુ અંતર કહેવાય પછી પ્રતિબિંબ અંતર એટલે આપણે જ્યાં પ્રતિબિંબ મળ્યું હોય ત્યાંથી લઈને ધ્રુવ p સુધીનું અંતર નું કહેવાય આપણે પ્રતિબિંબ અંતર કહેવાય તો અહીંયા ધ્રુવ p છે અહીંયા વસ્તુ છે તો વસ્તુ અંતર કેટલું છે pp છે તો અહીંયા આપણે લખ્યું pp વસ્તુ અંતરને શેના વડે દર્શાવાય તો આપણે વસ્તુ અંતરને u વડે દર્શાવાય અહીંયા છે જ લખેલું તો કઈ બાજુ છે જો જમણી બાજુ છે કે ડાબી બાજુ છે તો કઈ બાજુ છે ડાબી બાજુ છે બરાબર આપાત કિરણની દિશા આમ છે પણ છે કઈ બાજુ આ બાજુ ડાબી બાજુ એટલે નિશાની કેવી આવશે માઇનસ હવે આગળ જોઈએ પ્રતિબિંબ અંતર તો પ્રતિબિંબ અહીંયા મળ્યું છે તો પ્રતિબિંબ અંતર કેટલું થાય p થી b ડેશ એટલે pb ડેશ થી પ્રતિબિંબ અંતરને શેના વડે દર્શાવાય v તો આપણે v લખ્યું પણ કઈ બાજુ છે ડાબી બાજુ છે એટલે કેવું આવશે માઇનસ વસ્તુ ઊંચાઈ જોઈએ વસ્તુ ઊંચાઈ ab કઈ છે મુખ્ય અક્ષની ઉપર છે મુખ્ય અક્ષની ઉપર તો કેવી લેવાની ધન લેવાની એટલે આને વસ્તુ ઊંચાઈ શેના વડે દર્શાવાય h વડે એટલે ઈ કેવી આવશે ધન આવશે પ્રતિબિંબ ઊંચાઈ તો પ્રતિબિંબ ઊંચાઈને શેના વડે દર્શાવાય h ડેશ એટલે પહેલા લખ્યું h ડેશ પ્રતિબિંબ ઊંચાઈ ક્યાં મળે તમે જો મુખ્ય અક્ષની નીચેની તરફ છે બરાબર છે આપણે મેં છેલ્લો પોઈન્ટ લખાયો તો મુખ્ય અક્ષની નીચેની તરફ ઊંચાઈ તો કેવી લેવાની ઋણ લેવાની તો અહીંયા કેવી આવશે ઋણ કેન્દ્ર લંબાઈ અમે તમને અગાઉ મેં વ્યાખ્યા વાત કરી હતી કે કેન્દ્ર લંબાઈ કોને કહેવાય તો આ PF નો જે તો વિસ્તાર છે એને શું કહેવાય કેન્દ્ર લંબાઈ કહેવાય બરાબર તો કેન્દ્ર લંબાઈને શેના વડે દર્શાવાય F વડે પણ કઈ બાજુ છે જો અરીસાની કઈ બાજુ રહેશે ડાબી બાજુ રહેશે એટલે કેવી લેવાની ઋણ લેવાની વક્રતા ત્રિજ્યા તો વક્રતા ત્રિજ્યા કોને કહેવાય આ PC સુધીનો અંતરને શું કહેવાય વક્રતા ત્રિજ્યા કહેવાય તો વક્રતા ત્રિજ્યાને શેના વડે દર્શાવાય R વડે પણ કઈ બાજુ છે તમે જો ડાબી બાજુ બરાબર આ P થી C સુધીનો અંતર કઈ બાજુ છે ડાબી બાજુ છે ને બરાબર છે તો ડાબી બાજુ હોય તો એનું મૂલ્ય કેવું લેવામાં આવે ઋણ લેવામાં આવે તો અહીંયા આગળ કેવું આવશે ઋણ આવશે બરાબર છે એટલે એટલી વસ્તુ છે ટૂંકમાં આમાં યાદ રાખજો બધા જ અંતર કેવા તમે જો ઋણ છે ખાલી માત્ર વસ્તુની ઊંચાઈ પ્લસ છે બાકી બધી જ વસ્તુ કેવી છે ઋણ છે હવે આપણે બહિર્ગોળ અરીસાની વાત કરીએ તો આ બધી વસ્તુ હું લખતો નથી બરાબર ડાયરેક્ટ હું ખાલી હું એની સંજ્ઞા પ્રણાલી લખીશ પહેલું જોઈએ આપણે વસ્તુ અંતર બહિર્ગોળ અરીસા માટે વાત કરીએ તો વસ્તુ અંતર તો અહીંયા ધ્રુવ p થી વસ્તુ અહીંયા મૂકી શકે નહીં તો ધ્રુવ p થી વસ્તુ સુધીનું અંતર એટલે એટલું છું તો pp બરાબર શું થયું u પણ કેવું છે આ બાજુ છે ને એટલે કેવું આવશે માઇનસ આવશે ત્યાર પછી પ્રતિબિંબ અંતર જુઓ હવે આપણને ખબર છે બહિર્ગોળ અરીસા મેં તમને વાત કરી છે કે બહિર્ગોળ અરીસામાં હંમેશા કેવું પ્રતિબિંબ મળે આભાસી અને ચતુષ મળે બરોબર છે એટલે આપણને આ પ્રતિબિંબ કેવું જોવા મળ્યું છે ચતુષ જોવા મળેલું છે હવે આપણે પ્રતિબિંબ અંતરની વાત કરીએ તો પ્રતિબિંબ અંતર કોને કહેવાય તો p થી p' સુધીના અંતર એટલું બરોબર તો pp' બરાબર તો પ્રતિબિંબ અંતરને શેના વડે દર્શાવાય v વડે e કેવું આવશે પ્લસ આવશે કે માઇનસ આવશે જો કઈ બાજુ છે pb એટલે કે જમણી બાજુ છે બરાબર તો જમણી બાજુ હોય તેનું મૂલ્ય કેવું લેવામાં આવે ધન લેવામાં આવે એટલે અહીંયા એનું મૂલ્ય કેવું આવશે ધન આવશે બરાબર છે ત્યાર પછીની વાત કરીએ વસ્તુ ઊંચાઈ અને વસ્તુ ઊંચાઈ એટલે ab વસ્તુ ઊંચાઈ ab હવે જો ક્યાં છે મુખ્ય અક્ષની ઉપરની તરફ છે એટલે કેવું આવશે પ્લસ આવશે એટલે પ્લસ h હવે પ્રતિબિંબ ઊંચાઈ તો આ આવું છે વસ્તુનું પ્રતિબિંબ મળ્યું છે તો પ્રતિબિંબ ઊંચાઈ a' b' થઈ a' બીડેસ પ્રતિબિંબની ઊંચાઈ શેના વડે દર્શાવાય h ડેશ પણ ઈ તમે જો ક્યાં છે તો મુખ્ય અક્ષની ઉપરની તરફ જ છે ઈ પણ કેવું આવશે પ્લસ આવશે હવે હું બાકી રહ્યું કેન્દ્ર લંબાઈ તો જેમ આપણે આમાં નક્કી કરી દેવાના આમાં નક્કી થશે pf સુધીના વિસ્તારને શું કહેવાય
केंद्र लंबाई बराबर छे केंद्र लंबाई ने स्मॉल f वडे दर्शाए ખાસ યાદ રાખજો કઈ બાજુ છે જો આમ છે આમ એટલે કઈ બાજુ થઈ જમણી બાજુ થઈ બરાબર તો pf તો pf બરાબર જમણી બાજુ છે એટલે કેન્દ્ર લંબાઈ કેવી આવશે પ્લસ આવશે હવે એ વક્રતા ત્રિજ્યા તો વક્રતા ત્રિજ્યા કોને કહેવાય તો વક્ર p થી c સુધીના અંતરને p થી c સુધીના અંતરને શું કહેવાય વક્રતા ત્રિજ્યા કહેવાય તો વક્રતા ત્રિજ્યાને શેના વડે દર્શાવે r પણ ઈ કેવી આવશે માઇનસ खाली वस्तु नी ऊंचाई खाली प्लस बराबर એટલી વસ્તુ ખાસ ધ્યાન રાખજો કેવો કેવો ડિફરન્સ છે તમને દાખલાની અંદર અંતર્ગોળો રીસો કે તો ઈ પ્રમાણે બધી કિંમત મૂકવાની આવશે આગળ ધન મૂલ્ય કે ઋણ મૂલ્ય જે હોય લખવામાં આવશે બધી ગોળાઈ પર ઈ રીતે આવશે એટલે આ ખાલી છે ને માત્ર તમારે ખાલી દાખલા માટે છે એટલે દાખલા માટે અગત્યની જેને આ અને આગળનો જે આતો પ્રશ્ન ઈ પ્રશ્ન તમને પૂછાય બરાબર તો ઈ આખો પ્રશ્ન માટે કરવાનો છે આ ખાલી દાખલા માટે ઇમ્પોર્ટન્ટ છે બરાબર હવે તો આપણે આવતા લેક્ચર ની અંદર આપણે આના દાખલા જોવાના છે ઓકે ચાલો થેન્ક યુ